વેલકમ ટુ બાની રસોઈ સરળતા અને નવીનતા મારી યુટ્યુબ ચેનલ પર આજે હું રાજમા રોલ્સ નામની એક રેસીપી બનાવવાની છું કે જે એકદમ યુનિક રેસીપી છે, જે સ્વાદમાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે, ટેસ્ટી લાગે છે અને બનાવવામાં એકદમ ઇઝી છે. હજી સુધી તમે જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને એન્ડ સુધી જુઓ. રાજમા રોલ્સ બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈએ. 1 વાટકી રાજમાને મેં 8 થી 10 કલાક પલાળી અને ત્યારબાદ તેને કુકરમાં 5 વિસલથી બાફી લીધા હતા. 1 ચમચી ઘી, 1 કપ ઝીણી સમારેલી કોથમીર, 1 ચમચી આદું ઝીણું સમારેલું, 1 ચમચી આખું જીરું જેને મેં ક્રશ કરી લીધું છે, 1 ચમચી ખાંડ, અડધી ચમચી નમક, 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી આમચૂર પાવડર, 1 ચમચી ચાટ મસાલો, 1 ચમચી લાલ કાશ્મીરી મરચું, અડધી ચમચી હિંગ અને 1 વાટકી જેટલા આવા નાની સાઇઝના પાઇપ લીધા છે મેં સફેદ કલરના. પાઇપને તળવા માટે તેલ. સ્ટફિંગ બનાવવા માટે સૌપ્રથમ આપણે એક બાઉલની અંદર બાફેલા રાજમા લઈશું. બાફેલા રાજમાને આપણે એકદમ મેશ કરી લેવાના છે. અહીં જે આપણે રાજમાનો ઉપયોગ કરીએ છીએ તેને આપણે પહેલાં પાણીમાં પલાળ્યા હતા 8 થી 10 કલાક માટે અને ત્યારબાદ એને 5 વિસલથી બાફ્યા હતા. રાજમા એકદમ સારી રીતના મેશ થઈ ગયા છે. હવે આપણે તેની અંદર દરેક મસાલા ઉમેરીશું. સૌપ્રથમ તેમાં ઝીણી સમારેલી કોથમીર, ત્યારબાદ તેની અંદર આપણે આદું ઉમેરીશું. આદું અને કોથમીર ઉમેર્યા બાદ સારી રીતના મિક્સ કરી લઈએ. હવે તેની અંદર આખા જીરાનો પાવડર ઉમેરીશું. ખાંડ ઉમેરીશું. તેવી જ રીતના નમક, ગરમ મસાલો, આમચૂર પાવડર, ચાટ મસાલો, લાલ મરચું પાવડર, આ બધું જ ઉમેરી અને સરખી રીતના આપણે આ સ્ટફિંગને મિક્સ કરી લઈએ. બધા જ મસાલા રાજમા સાથે સારી એવી રીતના મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે આ સ્ટફિંગને મિક્સ કરવાનું છે. હવે આપણે આ સ્ટફિંગને વઘારવાનું છે. વઘારવા માટે સૌપ્રથમ એક કડાઈની અંદર 1 ચમચી ઘી લેવાનું છે. ઘી ગરમ થાય એટલે તેની અંદર આપણે હિંગ ઉમેરીશું. હવે આપણે આની અંદર બનાવેલું મિશ્રણ ઉમેરીશું. આ મિશ્રણ ઉમેરી અને ફક્ત 5 મિનિટ માટે જ રહેવા દેવાનું છે. રાજમા પલાળેલા અને બાફેલા છે એટલે આને કોઈ ઓવરકૂક કરવાની જરૂર નથી. આપણું સ્ટફિંગ એકદમ રેડી છે. હવે આપણે તેલ ગરમ કરી અને તેની અંદર પાઇપને ડીપ ફ્રાય કરીશું. મેં સાદા પાઇપ ફ્રેમ્સનો ઉપયોગ કર્યો છે. બજારમાં અલગ અલગ પ્રકારના કલરફુલ પાઇપ ફ્રેમ્સ પણ મળે છે. તમે તેનો ઉપયોગ પણ કરી શકો છો. રાજમાનું સ્ટફિંગ અને પાઇપ ફ્રેમ્સ તૈયાર છે. હવે આપણે રાજમા રોલ્સ બનાવીશું. એક એક પાઇપની અંદર આપણે રાજમાનું સ્ટફિંગ ભરવાનું છે. થોડું સ્ટફિંગ લઈ અને પાઇપમાં ભરતા જઈએ. આ બનાવવામાં એકદમ ઇઝી છે. આવી જ રીતે આપણે દરેક પાઇપની અંદર રાજમાનું સ્ટફિંગ ભરી લઈએ. રાજમા રોલ
એકદમ યુનિક રેસીપી છે. મારું ખુદનું પોતાનું ક્રિએશન છે. આપ જોઈ શકો છો કે પાઇપની અંદર કેટલું સારી રીતના સ્ટફિંગ ફિલઅપ થઈ ગયું છે. આવી રીતે દરેક પાઇપમાં આપણે સ્ટફિંગ કરી લીધું છે. હવે આપણે ગ્રીન કલરની કોથમીર લીલા મરચાંની ચટણીથી ઉપર ગાર્નિશિંગ કરીશું. તમને ગમતા કોઈ પણ સોસ કે ચટણીનું ઉપર તમે ગાર્નિશિંગ કરી શકો છો. હવે આપણે તેની ઉપર ટોમેટો સોસનું ગાર્નિશિંગ કરીશું. આની અંદર મેં રાજમાનું સ્ટફિંગ કર્યું છે એટલે એકદમ હેલ્ધી છે. બાળકોને પણ આ રેસીપી ખૂબ જ ભાવે છે. અને જો તમે ઈચ્છો તો આની અંદર બટેટાનું સ્ટફિંગ પણ ફિલઅપ કરી શકો છો. આપણા રાજમા રોલ્સ એકદમ રેડી છે. રાજમા રોલ્સ દેખાવમાં જેટલા બેસ્ટ લાગે છે, સ્વાદમાં એટલા ટેસ્ટી છે, બનાવવામાં ઇઝી છે અને હેલ્ધી તો છે જ. તમને જો મારી આ વાનગી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. થેન્ક યુ.